સિંહ ક્યારે પણ પોતાના રૂપ કે દેખાવથી રાજા નથી બનતો, પણ આપણે ઘણી વખત માણસને તેના બહારના દેખાવથી જ તેને ન્યાય માની લેતા હોઈએ છીએ. એક વખત મોર પોતાના રંગબેરંગી પંખો ફેલાવીને નાચી રહ્યું હતું. એનું આકર્ષક રૂપ જોઈને આજુબાજુના પ્રાણીઓ અને પક્ષીઓ માનવા લાગ્યા કે તે મોર જેટલો સુંદર હશે તેટલો જ તે દયાળુ અને બુદ્ધિમાન હશે. ત્યાં જ એક ઝાડ ઉપર કાગડો બેઠો હતો. પ્રાણીઓએ તેના કાળા રંગને જોઈને ધારી લીધું કે તે ખરાબ અને ચાલાક હશે. એક દિવસ જ્યારે ભારે વરસાદ આવ્યો ત્યારે મોરે પોતાના પંખ બગડવાના કારણે કોઈ પક્ષીને આશરો ન આપ્યો, પણ પહેલા કાગડાએ પોતે પલળીને તે પક્ષીઓનું પોતાના માળામાં રક્ષણ કર્યું. આને સાયકોલોજીમાં કહેવાય છે હેલો ઇફેક્ટ. કોઈ વ્યક્તિનો સુંદર ચહેરો કે તેની મોહકતા તેના સારા ગુણની ગેરંટી આપતી નથી. તે વ્યક્તિના સારા ગુણોને પારખતા આપણને અવશ્ય આવડવું જોઈએ. આભાર.